હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. વરસાદની સિઝનમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બટાકાના ભજીયા કેવી રીતે બનાવવા એની રેસિપી આજે હું તમારી સાથે શેર કરીશ. ઇન્ગ્રીડિયન્ટ્સની ડિટેલ્સ અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ એને બનાવવાની. અહીંયા એક બાઉલમાં પાણી એડ કર્યું છે. તેની સાથે 6 થી 7 બરફના ટુકડા એડ કરી દીધા છે. તેમાં 2 મીડિયમ સાઇઝના બટાકાને પાણીથી 2 થી 3 વખત વોશ કરીને છાલ કાઢીને એડ કરી દીધા છે. અહીંયા આ રીતના મીડિયમ સાઇઝના બટાકાનો ઉપયોગ કરવાનો છે. ભજીયા બનાવવા માટે બટાકાની સ્લાઇસ તૈયાર કરવી પડશે. તેના માટે અહીંયા હું પિલરનો ઉપયોગ કરી રહી છું. બને તેટલી પાતળી આપણે બટાકાની સ્લાઇસ બનાવીશું. તેનાથી આપણા ભજીયા સરસ તૈયાર થશે. તમે પિલરના બદલે નાઇફનો અથવા તો બટાકાની સ્લાઇસ કરવા માટેનું સ્લાઇઝર મળે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો આ રીતની પતલી સ્લાઇસ અહીંયા મેં તૈયાર કરી છે. સેમ આવી જ રીતે આપણે બધી સ્લાઇસ કરી દઈશું. અહીંયા બટાકાની બધી સ્લાઇસ બનીને રેડી છે. તેને આ રીતના બરફવાળા ઠંડા પાણીમાં 5 મિનિટ માટે રાખીશું. અહીંયા ખાસ બરફવાળા ઠંડા પાણીમાં જ આપણે તેને રાખવાની છે. તેનાથી સ્લાઇસ ઢીલી નહીં પડે અને તેનો કલર પણ ચેન્જ નહીં થાય. જ્યાં સુધી સ્લાઇસ પાણીમાં પલળી રહી છે ત્યાં સુધી આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા એક બાઉલમાં ચણાનો લોટ લઈ લીધો છે. અહીંયા 3/4 કપ ચણાના લોટને ચાળીને ઉપયોગ કર્યો છે. તેની સાથે 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, હાફ ટીસ્પૂન અજમાને આ રીતના હાથથી મસળીને એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરીશું. આ નાખવા ઓપ્શનલ છે પણ તેનાથી તેનો દેખાવ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું. 2 ટેબલસ્પૂન લીલા ધાણા ઝીણા સમારેલા એડ કરી દઈશું. આ બધી વસ્તુને ચમચીની મદદથી એક વખત મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરીને મીડિયમ થિકનેસવાળું ખીરું તૈયાર કરીશું. યાદ રાખજો, ખીરું તૈયાર કરતી વખતે એકસાથે બધું પાણી એડ નથી કરવાનું. થોડું પાણી એડ કરવાનું છે અને એકદમ સ્મૂથ ખીરું તૈયાર કરવાનું છે. તેમાં એક પણ ગાંઠા ના રહે એ રીતનું સ્મૂથ બેટર આપણે તૈયાર કરીશું. તો આ રીતનું ગાંઠા વગરનું એકદમ સ્મૂથ બેટર આપણે તૈયાર કરવાનું છે. આ ખીરું તૈયાર કરવા માટે મને અડધો કપ પાણીની જરૂર પડી હતી. આ રીતના મીડિયમ થીક કન્સિસ્ટન્સીવાળું આપણે ખીરું તૈયાર કરીશું. 5 મિનિટ થઈ ગઈ છે બટાકાની સ્લાઇસને પાણીમાં રાખીએ. હવે આપણે આ રીતના એક ક્લીન કિચન ટોવેલ લઈ લઈશું. તેની ઉપર આપણે આ રીતના એક કરીને બટાકાની સ્લાઇસને એડ કરી દઈશું અને તેને થોડી ડ્રાય કરી લઈશું. અહીંયા બધી સ્લાઇસને કિચન ટોવેલ ઉપર લઈ લીધી છે. તેની ઉપર આ રીતના બીજું એક ટોવેલ એડ કરી દઈશું અને આપણે પેર ડ્રાય કરીશું. આ રીતના બહુ જેન્ટલી આ પ્રોસેસ કરીશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સ્લાઇસ તૂટી ના જાય. એને હવે આપણે 5 મિનિટ માટે ડ્રાય થવા દઈશું. 5 મિનિટ પછી સ્લાઇસને આ રીતના પ્લેટમાં લઈ લીધી છે. હવે તેમાંથી ભજીયા બનાવીશું. તો તેના માટે અહીંયા પહેલેથી જ કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ બહુ સારી રીતે ગરમ થવું જોઈએ. પછી જ આપણે તેમાં ભજીયા બનાવવાની શરૂઆત કરીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. પહેલાં તેલને સરસ રીતે ગરમ કરી દેવાનું છે. પછી આપણે તેમાં ભજીયા એડ કરતી વખતે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. તો અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને તૈયાર કરેલા ખીરામાં આ રીતના આપણે બટાકાની એક સ્લાઇસ એડ કરી દઈશું અને એક્સ્ટ્રા જે ખીરું છે તે તેમાંથી આ રીતના કાઢી લઈશું અને બહુ સાચવીને આપણે ભજીયા બનાવીશું. તો આ રીતના તેને તેલમાં એડ કરી દઈશું.
ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને ભજીયાને લાઇટ ગોલ્ડન કલરના થાય, બંને તરફથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરીશું મીડિયમ ફ્લેમ ઉપર. એકવાર બધા ભજીયા સારી રીતે તળાઈને ઉપર આવી જાય પછી તેને આ રીતના જેન્ટલી ફ્લિપ કરી દઈશું. ભજીયાની એક બેચને તળાતા લગભગ 2 મિનિટ જેવું થશે. તો અહીંયા ભજીયા સરસ રીતે તળાઈ ગયા છે, બંને તરફથી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને કાઢી લઈશું. સેમ આવી જ રીતે આપણે બીજા બધા ભજીયાને તળી લઈશું. ભજીયાને અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તેની ઉપર થોડું લાલ મરચું પાવડર અને સંચર ભભરાવીને આપણે ગાર્નિશ કરીશું અને તેને સર્વ કરીશું. આ બંને વસ્તુ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ તેનાથી ટેસ્ટ અને દેખાવ ખૂબ જ સારો આવશે. આઈ હોપ ફ્રેન્ડ્સ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. આ વરસાદની સિઝનમાં આ બટાકાના ભજીયાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.